શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 5 આકાર અને ભાત ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આપણે આગળના વિડીયોમાં 1 થી 10 પ્રશ્નો ભણી ગયા છીએ। આજે આપણે 11મા પ્રશ્નથી શરૂઆત કરવાની છે। અહીંયા 11મા પ્રશ્નમાં આપણને એવું કીધું છે બાળ મિત્રો કે નીચેની આકૃતિમાં જેમને ખૂણા છે તેની અંદર 1 નંબર લખો અને જેમને ખૂણા નથી તેમાં 2 નંબર લખો। તો બાળ મિત્રો આપણે આકારમાં જોઈશું કે કેમાં ખૂણા છે અને કેમાં નથી। તો બાળ મિત્રો પહેલી આકૃતિ છે એમાં ખૂણા નથી તો એમાં લખવાનું છે 2 નંબર। આમાં ખૂણા પડે છે ચારે બાજુ તો એમાં 1 નંબર। આમાં ખૂણા નથી તો 2 નંબર, ખૂણા નથી તો 2 નંબર, ખૂણા છે તો 1 નંબર, ખૂણા નથી તો 2 નંબર, ખૂણા નથી તો 2 નંબર। ચલો આવડે। ત્યાર પછી 12મો પ્રશ્ન છે મને ઓળખો હું કોણ છું। હું 3 સીધી ધાર અને 3 ખૂણા ધરાવું છું તો કોણ? તો ત્રિકોણ। તો તેમાં લખવાનું છે ત્રિકોણ। ચલો પહેલા જવાબમાં લખ્યું બાળ મિત્રો ત્રિકોણ, સરસ। ત્યાર પછી બીજું છે હું 4 એક સરખી ધાર અને 4 ખૂણા ધરાવું છું તો શેમાં બાળ મિત્રો 4 ધાર અને 4 ખૂણા આવે? તો ચોરસમાં। તો તેમાં લખો ચોરસ। ત્યાર પછી છે હું સીધી ધાર કે ખૂણા ધરાવતું નથી તો કોને સીધી ધાર અને ખૂણા ન હોય? તો વર્તુળને। તો એમાં તમારે લખવાનું છે વર્તુળ। ત્યાર પછી ચોથો પ્રશ્ન છે હું 4 સીધી ધાર અને 4 ખૂણા ધરાવું છું અને મારી સામસામેની ધાર એક સરખી છે। સામસામેની ધાર શેમાં એક સરખી હોય બાળ મિત્રો? લંબચોરસમાં। તો તેમાં તમારે લખવાનું છે લંબચોરસ। ત્યાર પછી છે અહીં પ્રશ્ન નંબર 13 અહીં દર્શાવેલ 5 ટુકડાવાળા 10 ગ્રામમાં રહેલ જુદા જુદા આકારોમાંથી કયા નંબરના આકારોનો ઉપયોગ કરી નીચેની આકૃતિઓ બનાવી શકાય છે તે આકૃતિમાં વિભાજન રેખા દોરી લખો। તો બાળ મિત્રો તમને દોરીને જ આપ્યું છે તો અહીંયા તમને 13મા પ્રશ્નમાં બાળ મિત્રો 10 માર્ક દોરવાના કીધા છે તો તમે એક તમને દોરીને આપ્યું છે, બીજા તમારે દોરવાના છે। તો ચલો મારી સાથે દોરજો। તો જો પહેલું આપ્યું છે ને ત્યાં આવી રીતે ત્રિકોણ પડે છે એ ત્રિકોણ બનાવવાનું છે અહીંયાથી આમ, પછી અહીંયાથી આમ, અહીંયાથી આમ ને અહીંયાથી આમ, પછી અહીંયા 1 નંબર આપવાનો છે, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 4 ને અહીંયા 5 એવી રીતે તમારે બનાવવાનું છે। ત્યાર પછી એના પછીનું છે તો એમાં તમારે એક ત્રિકોણ આમ બનશે, પછી આમ ચોરસ બનાવવાનું છે, પછી અહીંયાથી આમ ત્રિકોણ, અહીંયાથી ત્રિકોણ અને અહીંયાથી આ રીતનું, પછી અંદર આપ્યા છે નંબર મારી દેવાના। ત્યાર પછી એના નીચેનું છે તેમાં અહીંયાથી આમ ત્રિકોણ, અહીંયાથી આમ ચોરસ, અહીંયાથી આવી રીતે, અહીંયાથી ત્રિકોણ અને અહીંયાથી પણ ત્રિકોણ। આવડે બાળ મિત્રો? ત્યાર પછી એના પછીનું છે તો એમાં પણ અહીંયા 1 નંબર આપવાનો ત્રિકોણ, અહીંયા 5 નંબર, અહીંયા 4 નંબર, અહીંયા 3 નંબર ને અહીંયા 2 નંબર। ચલો આવડે બાળ મિત્રો? ત્યાર પછી નીચે આવ્યું છે પ્રશ્ન નંબર 14। પ્રશ્ન નંબર 13માં દર્શાવેલ 5 ટુકડાવાળા 10 માર્ક જુઓ અને ખાલી જગ્યા લખો। અહીં ત્રિકોણની સંખ્યા કેટલી છે? તો બાળ મિત્રો ઉપરના 10 માર્ક જે દોરેલો છે ચોરસવાળો તેમાં નજર કરો તો તેમાં તમને ત્રિકોણ કેટલા દેખાય છે? તો 1 નંબરનું ત્રિકોણ છે, 2 નંબરનું છે અને 5 નંબરનું છે। તો 3 ત્રિકોણ કુલ આપેલા છે તો તમારે ખાલી જગ્યામાં લખવાનું છે 3। ચલો લખ્યું।
ત્યાર પછી છે બીજી ખાલી જગ્યા, ચોરસની સંખ્યા કેટલી છે? તો જો બાળમિત્રો, ટ્રેન માર્ગમાં 3 નંબરનું એક જ ચોરસ આપેલું છે, તો એમાં લખવાનું છે 1. પછી ત્રીજી ખાલી જગ્યા આપી છે કે નંબર 2 અને નંબર ખાલી જગ્યા અને ખાલી જગ્યાના ત્રિકોણ સરખા છે. તો નંબર 2 અને નંબર 5ના ત્રિકોણ સરખા છે, તો તેમાં તમારે લખવાનું છે 2 અને 5. 4 નંબરની ખાલી જગ્યા છે, તેમાં લખવાનું છે ખાલી જગ્યા નંબરનો આકાર બાકીના બીજા બધા આકાર કરતાં અલગ છે. તો 4 નંબરનો આકાર એક એવો છે કે જે બધા કરતાં અલગ છે, તો એમાં લખવાનું છે 4. ચલો આવડે બાળમિત્રો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15. પ્રશ્ન નંબર 15માં પણ એ રીતનું જ છે, પણ એમાં 7 ટુકડા આપેલા છે, ઓલામાં 5 આપ્યા હતા. અહીં દર્શાવેલ 7 ટુકડાના 10 માર્કમાં રહેલા જુદા જુદા આકારોમાંથી કયા નંબરના આકારોનો ઉપયોગ કરી નીચેની આકૃતિઓ બનાવી શકાય તે આકૃતિમાં વિભાજન રેખા દોરી લખો. તો બાળમિત્રો, પહેલાં તો આપણે શું કરવાનું છે? વિભાજન કરવાનું છે. તો ચલો કરીશું. ચલો પહેલાં અહીંયાથી આવી રીતે ત્રિકોણ બનાવો. પછી અહીંયાથી આવી રીતે, અહીંયાથી આમ, અહીંયાથી ત્રિકોણ, અહીંયાથી આમ ને અહીંયાથી આમ. પછી અંદર નંબર તમારે આપી દેવાના છે. ત્યાર પછી બીજું છે, તો અહીંયા સામ સામે 2 ત્રિકોણ બનશે. પછી અહીંયા ચોરસ જેવું બનશે, અહીંયા ત્રિકોણ, અહીંયા આવું ત્રિકોણ, ને અહીંયા આ રીતનું ત્રિકોણ. પછી તમારે નંબર આપી દેવાના, બરાબર? ચલો ત્યાર પછી 16મો પ્રશ્ન આપેલો છે કે પ્રશ્ન નંબર 15માં દર્શાવેલા 7 ટુકડાવાળો 10 ગ્રામ જુઓ અને આપેલી ખાલી જગ્યા પૂરો. ત્રિકોણની સંખ્યા કુલ કેટલી છે? તો બાળમિત્રો, તમે ગણો તો ત્રિકોણની સંખ્યા કેટલી છે? તો 1 2 3 4 ને 5, કુલ 5 ત્રિકોણ આપેલા છે 10 ગ્રામમાં, તો એમાં લખવાનું છે 5. પછી બીજી ખાલી જગ્યા છે ચોરસનો આકાર કેટલું છે? કેટલો છે ચોરસ? તો એક 4 નંબરનું છે, એ જ ચોરસ છે, તો 1 લખવાનું. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા છે કે ખાલી જગ્યા નંબર અને ખાલી જગ્યા નંબરના નાના ત્રિકોણો સરખા છે, તો 3 નંબર અને 5 નંબરના, જુઓ તમારી આકૃતિમાં 10 ગ્રામમાં, તો 3 નંબરનું અને 5 નંબરનું ત્રિકોણ સરખું છે. ખાલી જગ્યા અને ખાલી જગ્યા નંબરના મોટા ત્રિકોણો સરખા છે, તો કયા મોટા ત્રિકોણો સરખા છે? તો 6 નંબર અને 7 નંબરના સરખા છે. ત્યાર પછી 5મી ખાલી જગ્યા છે ખાલી જગ્યા નંબરના આકાર બાકીના બીજા આકારો કરતાં જુદા છે, તો 2 નંબરનો આકાર છે તે બાકીના આકાર કરતાં જુદો છે. તો ચલો આટલું લખાણું બાળમિત્રો, સમજ પડી તમને? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, ભોયતળિયાની પેટર્ન, એવું આપણને કીધું છે. તેમાં કીધું છે કે ભોયતળિયાની આ ભાત બનાવવા માટે વપરાયેલ લાદીનો પ્રકાર દોરો. તો તમને જે ચોરસ આપ્યું છે ને તેમાં તમારે દોરવાનો છે. તો ચલો મારી સાથે દોરો. તો ફૂટપટ્ટીની મદદથી વ્યવસ્થિત દોરવાનું. ત્યાર પછી આ આકાર દોરવાનો છે. ચલો દોર્યો. ત્યાર પછી ત્રીજો નંબર છે, એમાં આ રીતનો દોરવાનો છે ત્રિકોણ. ચલો દોર્યો. ત્યાર પછી 18મો પ્રશ્ન છે, એમાં એવું કીધું છે કે નીચેની જે લાદીઓ ભોયતળિયા પર ભાત બનાવશે તેની ભાત સાથે મેળવો, એવું કીધું છે આપણને. તો ચલો આપણે મેળવીશું.
ચલો પહેલાની કઈ છે? તો પહેલાની સી, તો એની સાથે એને જોડવાનું. પછી બીજામાં ડી, પછી ત્રીજામાં બી અને ચોથામાં એ. ચલો જોડ્યું. ચલો પહેલામાં લખશો મારી સાથે જવાબ સી, બીજામાં લખો ડી, ત્યાર પછી ત્રીજામાં લખો બી અને ચોથામાં એ. ચલો લખાઈ ગયા જોડકા. ત્યાર પછી પ્રશ્ન નંબર 19 આપ્યો છે. નીચેની ડિઝાઇન 4 લાદીને જોડીને ગોઠવીને બનાવતા આવી છે, તો મૂળભૂત લાદીનો આકાર દોરો. તો એની મૂળભૂત લાદીનો આકાર તમારે આ રીતે દોરવાનો છે, બરોબર છે? આવી રીતે દોરી નાખજો. સેમ આમાં જોજો ને એ રીતનો લાદીનો આકાર જે તમને ખાલી ચોરસ આપ્યું છે તેમાં તમારે દોરવાનો છે. ત્યાર પછી 20મો પ્રશ્ન છે. અહીં એક ભેટ છુપાયેલી છે, તે સુધી પહોંચવા નીચેની સૂચનાઓ વર્તો અને એ રીતે તમારે કરવાનું છે. તો એ તમારી જાતે તમારે પ્રવૃત્તિ કરવાની છે. અહીંયા આપણું પ્રકરણ નંબર 5 આકાર અને ભાત પૂર્ણ થયું છે. હવે પછીના વિડીયોમાં આપણે 6થા પ્રકરણની શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.